વેલકમ ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ ચટપટુ કાઠિયાવાડ. આજે આપણે બનાવવાના છીએ મિક્સ દાળ રેસિપી. એક હેલ્ધી રેસિપી છે મિત્રો, અને હોટલમાં આપણે જ્યારે બહાર જમવા જતા હોઈએ છીએ ત્યાં પણ આપણે આ રેસિપીને ઓર્ડર કરતા હોઈએ છીએ. તો એ જ રેસિપી આપણે ઘરે પણ બનાવી શકીએ છીએ. તો આજે આપણે મિક્સ દાળ રેસિપી બનાવવાના છીએ. તો મિક્સ દાળ રેસિપી બનાવવા માટે તમને આપણે આ ઘરમાં જ જો અવેલેબલ હોય બધી દાળ, તો એને આવી રીતે મિક્સ કરીને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો, અથવા તો બજારમાંથી પણ આવી રીતની મિક્સ દાળ મળતી હોય છે એ લઈને પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા બજારમાં જે મિક્સ દાળ મળે છે એ જ લીધેલી છે. એને મેં 5-6 કલાક માટે થઈને પલાળવા રાખી દીધેલી હતી. તો આપણે એને પાણીમાં સરસ રીતે પલાળવા દેવાની છે, જેને કારણે આપણે એને બાફવામાં સરળતા રહે. તો બધી દાળ છે એ સરસ રીતે પલળી ગઈ છે. તો આપણે એને વધીને 1-2 પાણીએ ધોશું, બાકી વધારે પાણીએ ધોવાની નથી, નહીંતર દાળનો જે ટેસ્ટ છે એ પણ નીકળી જતો હોય છે. તો 1-2 પાણીમાં આપણે દાળને ધોઈ લેવાની છે, અને દાળને આપણે કુકરમાં લઈ અને સરસ રીતે બાફી લેવાની છે. અહીંયા હું 3 જણ માટે થઈને મિક્સ દાળ બનાવું છું. તમારા ઘરમાં જેટલા લોકો હોય અને જેટલા લોકોની દાળ આપણે બનાવવાની હોય એ પ્રમાણે તમે ક્વોન્ટિટી લઈ શકો છો, અને પાણી તમે એ પ્રમાણે એડ કરી શકો છો. તો પાણી એડ કર્યા બાદ આપણે એમાં હળદર એડ કરીશું, સ્વાદ પ્રમાણે આપણે એની અંદર નમક એડ કરી દઈશું, અને એનો ટેસ્ટનો વધારો કરવા માટે થઈને લસણ પણ એડ કરી દઈશું, અને પેટ માટે પણ ફાયદાકારક થશે. સાથે એમાં આપણે થોડુંક તેલ એડ કરી દઈશું, અને કુકરને આપણે બંધ કરી અને ઓછામાં ઓછી 2-3 સિટી થવા દેવાની છે. સિટી થાય ત્યાં લગી આપણે દાળને બાફી લેવાની છે. તો અહીં દાળ આપણી સરસ રીતે બફાઈને તૈયાર છે. હવે એનો વઘાર કરવાનો છે. તો વઘાર કરવા માટે થઈને આપણે અહીંયા તેલનો વઘાર કરવાનો છે. તો સાથે તેલ પણ લીધેલું છે, પણ જો થોડું ઘી પણ લેવામાં આવે તો એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો મેં અહીંયા 1 ચમચી જેટલું ગાયનું ઘી પણ લીધેલું છે. હવે જ્યારે તેલ ઠંડુ હોય ત્યારે જ એમાં જીરું એડ કરી દેવાનું છે, નહીંતર જો તેલ ગરમ થઈ જશે અને તમે જીરું એડ કરશો તો જીરું છે એ બ્રાઉન થઈ જશે, બ્લેક થઈ જશે. તો એવું ન થાય માટે થઈને ઠંડા તેલમાં જ આપણે જીરું એડ કરી દઈશું, જેને લીધે એનો ટેસ્ટ પણ સારો આવે છે. હવે તજનું પાન અને 2 લવિંગ અહીં અમે લીધેલા છે વઘાર માટે, અને હિંગ એડ કરી દઈશું, જેને કારણે પેટ માટે પણ સારું રહે. હવે આદુ મરચાં અને લસણ મેં ઝીણા ઝીણા કાપીને લીધેલા છે, જે કટર આવે છે એમાં જ મેં એને કટ કરેલા છે. તો આદું મરચાં અને લસણ એને આવી રીતે આપણે વઘાર કરવામાં એડ કરવાના છે. એ સંતળાઈ જાય એટલે એની અંદર આપણે શિયાળો છે તો લીલી ડુંગળી આવતી હોય છે, તો લીલી ડુંગળી જ આમાં એડ કરીશું. તો 1-2 નંગ મેં લીલી ડુંગળી લીધેલી છે, એને પણ મેં આવી રીતે વઘાર કર્યા બાદ એને ઝીણી ઝીણી કાપીને લેવાની છે આપણે. એને પણ આપણે સંતળાવા દઈશું, એનો ટેસ્ટ પણ દાળમાં ખૂબ જ સરસ આવતો હોય છે. તમે આની જગ્યાએ સૂકી ડુંગળી પણ લઈ શકો છો. હવે ડુંગળીનો વઘાર આપણો થઈ જાય એટલે અધકચરી જ્યારે સંતળાઈ જાય એટલે એની અંદર આપણે 1 ટમેટું પણ આવી રીતે ક્રશ કરીને એડ કરી દઈશું. જો મિક્સરમાં ક્રશ કરેલું નથી, પણ જે આપણે કટરમાં ક્રશ કરીએ છીએ એ રીતનું કટ કરી અને મેં ટમેટું લીધેલું છે, તો 1 ટમેટું મેં અહીંયા લીધેલું છે, એને પણ આપણે એમાં એડ કરી દઈશું. હવે ઘી અને તેલ આપણે આમાં છૂટેલું તો દેખાય છે, પણ એ ચડી જાય એ માટે થઈને એમાં સ્વાદ પ્રમાણે થોડુંક નમક એડ કરી દઈશું. આપણે દાળમાં પણ નમક નાખેલું હોય એટલે એ પ્રમાણે આપણા બેલેન્સ ટેસ્ટ થાય એ પ્રમાણે આપણે નમક એડ કરી દઈશું એમાં. અને તેલ છૂટું પડી ગયું છે એટલે આમાં જ મસાલા કરી દઈશું. તો હળદર, મરચું, ધાણા, જીરું એ 3 વસ્તુ એડ કર્યા બાદ એની અંદર આપણે ગરમ મસાલો પણ એડ કરી દેવાનો છે. આ બધો જ મસાલો સરસ રીતે સંતળાઈ જાય ડુંગળી અને ટમેટાની સાથે, એવી જ રીતે મિક્સ કરી દેવાનો છે, જેને કારણે તેલ અને ઘીમાં એની સુગંધ ખૂબ જ સરસ આવે છે. હવે મસાલો બધો સરસ રીતે ડુંગળી અને ટમેટામાં ચડી ગયો છે, અને તેલ છૂટું પડે એ આપણે જોવાનું છે. તેલ અને ઘી છૂટું પડી જાય પછી જ આપણે એની અંદર દાળ એડ કરવાની છે. તો આપણે જોઈ શકીએ છીએ કે તેલ અને ઘી જે આપણે એડ કર્યું હતું એ સરસ રીતે છૂટું પડી જ ગયું છે. તો હવે આપણે એમાં દાળ એડ કરી દેવાની છે. આપણે જે દાળ બાફી હતી એ જ આમાં એડ કરી દેવાની છે, અને દાળમાં જ રહેલા ફોતરાને દૂર કરવાના નથી, એને એમાં જ રહેવા દેવાના છે. તો એનો ટેસ્ટ પણ સરસ આવે છે, અને ફાઇબરનું પ્રમાણ ખૂબ હોવાને કારણે આપણે હેલ્થ માટે પણ એ સારું છે.
તો ફોતરા સાથે જ આપણે દાળમાં એડ કરી દેવાની છે. ફોતરા આપણે કાઢવાના નથી ધોવા ટાઈમે. હવે આપણી જે મિક્સ દાળ છે એ રેડી થઈ ગઈ છે, તો હવે ધીમા ગેસે 2 મિનિટ માટે ચડવા દેશું, જેને કારણે મસાલો સરસ રીતે દાળમાં ભળી જાય અને આપણે એમાં આવી રીતે ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દેશું. તો 1-2 મિનિટ માટે દાળમાં આવી રીતે ધીમી આંચ ઉપર રહેવા દેવાનું છે અને ધાણા ભાજીને આવી રીતે મિક્સ કરી દેવાની છે. તો હવે આપણે અહીંયા ગેસને બંધ કરી દઈશું. તો આપણી પંચરત્ન દાળ છે અહીંયા રેડી થઈ ગઈ છે મિત્રો. હવે દાળને આપણે અહીંયા સર્વ કરી લેવાની છે. આ દાળને તમે રોટલી અને પરોઠા અને રાઈસની સાથે ખાઈ શકો છો. મિત્રો, રેસીપી તમને કેવી લાગી છે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને એકવાર આ રીતે દાળ જરૂરથી બનાવજો. દાળ બનાવ્યા પછી પણ તમે ઉપરથી પણ લસણ ડુંગળીનો વઘાર કરી શકો છો, પણ મેં એ વસ્તુ કરી નથી કારણ કે વઘારામાં બેસી જ ગયું હોય છે અને સુગંધ સરસ જ આવે છે, એટલે ઉપરથી કરવાની જરૂર રહેતી નથી. બસ આવી રીતે ઘી તમે ઉપરથી ખાલી એડ કરી દો તો પણ એની દાળનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે મિત્રો. તો રેસીપી ગમે તો એક લાઇક જરૂરથી આપી દેજો, આપણા ફ્રેન્ડ સર્કલ ફેમિલી ગ્રુપ્સમાં રેસીપીને શેર પણ જરૂરથી કરી દેજો, અને પહેલી વાર જો રેસીપી જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ ના કરેલું હોય તો આવી નવી નવી રેસીપીઝ જોવા માટે થઈને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેશો. ફરીવાર આવી નવી નવી રેસીપીઝ લઈને આવીએ ત્યાં સુધી જય સોમનાથ.